हेलो कुकिंग क्रेजी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं बाळकोने लंच बॉक्स में आपी शकाय अने सवाરના नास्तामां फटाफट बनी जती इंस्टंट रवा इडली। तो चलो रेसिपी शुरू करिए और रेसिपी पसंद आवे तो वीडियो ने लाइक और चैनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो सौ प्रथम अहीं 1 कप जेटलो रवो लेवानो छे, जेने शेकवा माटे अहीं एक पेन में आपणे 1 થી 2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ લેવાની। અહીં રાઈ છે આગળ પડતી લેવી અને રાઈ ફૂટે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને 1 તીખું મરચું। અહીં મરચું છે તમારી રીતે તમે તીખું કે મોળું લઈ શકો। ત્યારબાદ 4 થી 5 કાજુના ટુકડા, 4 થી 5 બદામના ટુકડા। હવે આ બધી વસ્તુને એકાદ મિનિટ માટે આપણે રોસ્ટ કરી લેશું, જેનાથી એ ક્રિસ્પી થઈ જાય અને ત્યારબાદ જે આપણે રવો લીધો છે એ ઉમેરી દેવાનો છે। હવે આપણે આ રવાને મીડિયમ ગેસની ફ્લેમ પર 5 મિનિટ સુધી શેકવાનો છે, જેનાથી રવાની અંદર જે વઘાર છે એની ફ્લેવર આવી જાય। તો રવો છે શેકાઈ ગયો છે। હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આ રવો છે એને આપણે એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ। આ જે મિશ્રણ આપણે તૈયાર કર્યું એને એરટાઇટ કન્ટેનરમાં તમે સ્ટોર પણ કરી શકો છો અને ગમે ત્યારે ઇન્સ્ટન્ટ રવા ઇડલી બનાવી શકો છો। હવે 5 મિનિટ માટે ઠંડુ કરી લેશું અને ત્યારબાદ આપણે ઇડલીનું બેટર બનાવીએ। તો ઠંડુ થઈ ગયું છે। હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। તો મેં 1 ટીસ્પૂન જેટલું ઉમેર્યું છે અને એને મિક્સ કરી લેશું। ત્યાં કોઈ મસાલા કરવાની જરૂર નથી। હવે અહીં 1 કપ છાશ લેશું, જેને ધીરે ધીરે એડ કરતા જઈને આપણે બેટર બનાવીએ। તો એ છાશ છે થોડી પ્રમાણમાં ખાટી હોય તો રિઝલ્ટ સરસ મળે છે। તો તમે ધીરે ધીરે એડ કરતા જઈને આવી રીતે તમે જોઈ શકો છો ઇડલીનું બેટર તૈયાર છે। હવે આપણે આ જે બેટર બનાવીએ એની માટે જે 1 કપ છાશ લીધી તેમાં હજી પણ 2 ટેબલસ્પૂન જેટલી છાશ બચી છે। અહીં ઢાંકણ ઢાંકીને 15 થી 20 મિનિટ માટે સાઈડમાં રાખી દઈએ। ત્યાં સુધીમાં આપણે નાળિયેરની ચટણી બનાવીએ। તો અહીં મેં એક મિક્સર જાર લીધું છે, જેમાં આપણે અડધો કપ જેટલું લીલું નાળિયેર લીધું છે, એને સુધારી લીધું છે, એડ કરી દઈશું। ત્યારબાદ અહીં 1 થી 2 તીખા મરચાં છે એને ઝીણા સમારી લીધા છે અને 1/4 કપ જેટલી દાળિયાની દાળ। બાદ સ્વાદ પ્રમાણે મીઠું મેં 1/2 ટીસ્પૂન જેટલું લીધું છે અને 5 થી 6 મીઠા લીમડાના પાન, જેને પાણીથી સાફ કરીને ત્યારબાદ ઉમેરવા અને છેલ્લે 1/4 કપ જેટલું દહીં લીધું છે એને ઉમેરી દઈશું। અને હવે 1/4 કપ જેટલું પાણી છે એમાંથી અડધું પાણી ઉમેરીએ અને ત્યારબાદ જરૂર પડશે તો ઉમેરીશું। તો હવે એક વખત એને ગ્રાઇન્ડ કરી લેશું અને ગ્રાઇન્ડ થઈને તૈયાર છે। આપણે ચેક કરી લઈએ તો જે પાણી બચ્યું છે એ પણ આમાં ઉમેરી દેવાનું છે અને હવે ફરીથી એને ગ્રાઇન્ડ કરી લેશું અને તમે જોઈ શકો છો આપણી ગ્રાઇન્ડ થઈને નાળિયેરની ચટણી તૈયાર છે। બસ હવે આપણે આ ચટણીનો વઘાર કરી લઈએ। તો વઘાર માટે મેં અહીં એક પેન લીધું છે, જેમાં 1/2 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કર્યું છે। તેલ ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરવાની। રાઈ ફૂટે એટલે થોડા મીઠા લીમડાના પાન અને એને મિક્સ કરી લેશું અને ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં ઉમેરીશું, એને પણ મિક્સ કરી લેશું। હવે જે આપણે ચટણી ગ્રાઇન્ડ કરી હતી આમાં એડ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ લો કરીને આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે। વધારે વાર ચટણીને કૂક કરવાની જરૂર નથી। તો મિક્સ થઈને આપણી આ નાળિયેરની ચટણી તૈયાર છે। હવે આપણે એને એક બોલમાં ટ્રાન્સફર કરી લેશું અને જ્યાં સુધી ચટણી બને ત્યાં સુધીમાં આપણું જે ઇડલીનું બેટર છે એ પણ સરસ રીતે સોક થઈ ગયું છે। તો એ ચેક કરી લઈએ। તો તમે જોઈ શકો છો રવો છે એને પૂરેપૂરી રીતે જે છાશ છે એને એબ્સોર્બ કરી લીધી છે અને થોડું બેટર કઠણ થઈ ગયું છે। તો આપણે ફરીથી થોડી છાશ છે એડ કરીને બેટર છે થોડું ઢીલું બનાવી લેશું। તો અહીં છાશની જરૂર જેટલી પડે એટલી નાખવાની। મેં ફરીથી અડધો કપ છાશ લીધી છે, એમાંથી જેટલી જરૂર પડે એટલી હું ઉમેરી રહી છું। અને ઘણી વખત અમુક રવો છે વધારે છાશ પીવે છે અને ઘણી વખત ઓછી, તો એ પ્રમાણે છાશનું જે પ્રમાણ છે નક્કી થતું હોય છે। તો બેટર છે તૈયાર છે। હવે આપણે બેટર છે એમાંથી ઇડલી બનાવવા માટે 1/4 ટીસ્પૂન જેટલો મીઠો સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરીશું। ત્યારબાદ 1/2 ટેબલસ્પૂન જેટલા લીંબુનો રસ જે સોડાને એક્ટિવેટ કરશે અને 1 ટેબલસ્પૂન જેટલું ગરમ તેલ। ગરમ તેલ નાખવાથી ઇડલીની અંદર જાળી સરસ પડે છે। હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે। આ બેટર છે એને તમે એક જ ડાયરેક્શનમાં આવી રીતે ફેટવાનું છે, જેનાથી બેટર છે થોડું હળવું બનીને ફૂલી જશે। તો બેટર છે આપણું તૈયાર છે। હવે મેં અહીં ઇડલી ટ્રે લઈ લીધી છે, જેને તેલથી ગ્રીસ કરી લીધી છે, જેમાં આપણે બેટર છે આવી રીતે રાખી દઈશું અને ત્યારબાદ સ્ટીમર છે એમાં આ ઇડલીને સ્ટીમ કરવાની છે। તો મેં પહેલેથી સ્ટીમરમાં પાણી ગરમ કરી લીધું છે અને હવે આપણે ઇડલી એમાં રાખી દઈશું। તો આપણી આ ઇડલી છે એને બનતા હાઈ ગેસની ફ્લેમ પર 15 થી 20 મિનિટ જેવો સમય લાગશે। 15 થી 20 મિનિટ પછી આપણે ચેક કરીએ તો આપણી આ ઇડલી છે ડન થઈ ગઈ છે। તમે જોઈ શકો છો, હું તમને નજીકથી બતાવું તો ઇડલી આવી રીતે ઉપરથી ફાટી જાય એનો મતલબ કે ઇડલી સરસ રીતે સ્ટીમ થઈ છે। તો આપણે આ જ રીતે બીજી બધી પ્લેટ તૈયાર કરી લેશું।
આપણી પાસે ઇડલીની 2 પ્લેટ રેડી થઈ ગઈ છે। હવે આપણે ઇડલીને ડીમોલ્ડ કરીએ તો એકદમ ઇઝીલી ડીમોલ્ડ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે ઇડલી છે દેખાવમાં પણ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ એટલી સરસ બની છે। તો આપણી આ ઇડલી તૈયાર છે। હવે આપણે એને સર્વ કરીએ। તો અહીં મેં પ્લેટમાં લઈ લીધી છે જેને આપણે કોકોનટ ચટણી સાથે સર્વ કરીએ। અને એક ઇડલી આપણે તોડીને પણ જોઈએ તો અંદરથી એકદમ સોફ્ટ અને જાળીવાળી આ ઇડલી છે એ જેટલી ફટાફટ બની પણ જાય છે એટલી જ ખાવામાં પણ ટેસ્ટી બની છે। તો આશા રાખું કે તમને રેસીપી જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।